બોલ મારી અંબે, જય જય અંબે, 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 બોલ મારી અંબે. જય જય અંબે. જય ભોલે, જય અંબે. આખી જે યાત્રા હતી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટથી ચાલુ કરેલી, જે અમારા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના જે ચેરમેન સાહેબ છે, જે બનાસકાંઠા કલેક્ટર મિહિરભાઈ પટેલ સાહેબ છે, તેમના એક કહેવાય કે પ્રોત્સાહન પણ કહી શકાય અને એમના માર્ગદર્શન હેઠળ એક યાત્રા કરવામાં આવી. અને એ યાત્રા જો વાત કરીએ તો કેવી રીતે ચાલુ થઈ, કેવી રીતે શરૂઆત થઈ, તો 51 શક્તિપીઠો, જ્યાં જ્યાં જેટલા પણ શક્તિપીઠો છે, જ્યાં માં સતીના અંગ પડ્યા છે, તો એ દરેક અંગથી માટી મંગાવવામાં આવી અને એ દરેક માટીમાંથી એક એવું અખંડ ભારતના 51 શક્તિપીઠ એનું એક રેપ્લિકા તૈયાર કરવામાં આવી, જે અત્યારે હાલ આપણને દેખાઈ જ રહી છે. અને આ એક રેપ્લિકા તૈયાર કરવામાં આવી અને દરેક જગ્યાએ એની માટી હતી, પણ એનું જે મૂળ સ્થાન કહીએ, અહીંયા આ એક શારદા પીઠ છે, તો આ શારદા પીઠ ઉપર પણ અમે અહીંયાથી પણ માટી મંગાવી હતી. અહીંયા માનો ડાબો હાથ પડ્યો છે એવી માન્યતા પ્રમાણે, એની સાથે સાથે જ્ઞાનનો ઘડો છે. આ જો વાત કરીએ તો આ એલઓસીની અંદર આ એક શક્તિપીઠ છે, શારદા પીઠ છે. અને પેલી બાજુ વાત કરીએ તો પીઓકે છે, પીઓકેની અંદર શારદા પીઠ છે. આખા બ્રહ્માંડની અંદર, આખા દરેક જગ્યાએ જ્ઞાન, જો જ્ઞાનની વાત કરીએ તો જ્ઞાનની દેવી જ શારદા છે. એટલું બધું જ્ઞાન આ પૃથ્વી ઉપર હતું કે જેની કોઈ વાત જ ના થાય, ને બધું જ્ઞાન આપનારી દેવી છે એકમાત્ર શારદા. તો શારદા દેવી જ્યારે જ્ઞાન આપવા નીકળી હતી, ત્યારે બધાની પાસે જ્ઞાન થઈ ગયું હતું ને લોકો જ્ઞાનનો દુરુપયોગ કરતા હતા. અને આ જ્ઞાનનો દુરુપયોગ કરતા હતા ત્યારે બ્રહ્માજીએ દેવી શારદાને કહેવામાં આવ્યું હતું કે તું બધું જ્ઞાન તારી જોડે સમાહિત કરી લે. અને એક કુંભની અંદર બધું જ્ઞાન મૂકી એને જમીનની અંદર દાટી અને ત્યાં પીઠ બનાવવામાં આવ્યું, એટલે પથ્થર મૂકવામાં આવ્યો અને એ પથ્થર ઉપર દેવી ખુદ બેસી ગઈ. એટલે જ્ઞાનનો ઘડો જ્યાં હોય ત્યાં પૂર્ણતઃ જ્ઞાન હોય. જ્ઞાન એટલે સત્યનું જ્ઞાન. જ્ઞાન દરેક જોડે હોય છે. કોઈની જોડે ભણતરનું હોય છે, કોઈની જોડે કોઈ કાર્યશૈલીમાં નિપુણ હોય છે, પણ જો વાત કરીએ જ્ઞાનની તો પૂર્ણતઃ જ્ઞાન, જે સાચા ખોટાની પરખ તો બરાબર છે, પણ જો દરેક શંકરાચાર્ય, તો શંકરાચાર્યોને અહીંયા આગળ આ જગ્યા ઉપર પીઠ ઉપર, તો પીઠ કહેવાય તો કે એનો સ્પર્શ કરતા હતા. શંકરાચાર્ય ખુદ પોતે જ અહીંયા આવ્યા હતા. અને અત્યારે હાલ આ શારદા પીઠ જે શ્રીંગેરી મઠના શંકરાચાર્ય છે, શ્રી વિધુશેખર શંકરાચાર્યજી, તેમણે પોતે આવી અને અહીંયા આગળ પ્રતિષ્ઠા કરી હતી. અને આ આખી જે કથા છે, સાંડિલ્ય ઋષિની પણ કથા છે. જ્યારે સમુદ્ર મંથન થયું હતું તો એના 2 છાંટા પણ આ નદીમાં પણ પડ્યા હતા. આ પવિત્ર જળ છે. અને આખા જ્ઞાનની સાથે સાથે અમે એ બધી જ 51 શક્તિપીઠોની માટીમાંથી એક એવું શ્રીયંત્ર બનાવ્યું કે જે એક અનોખું શ્રીયંત્ર છે. અત્યારે હાલ વિશ્વમાં એક જ એવું શ્રીયંત્ર છે કે જે માં જગદંબા અને માં શારદાના જ્ઞાનથી અને માં જગદંબાના આશીર્વાદથી એક એવું શ્રીયંત્ર 51 શક્તિપીઠની માટીમાંથી બનાવવામાં આવ્યું છે, જે પૂર્ણતઃ શ્રીયંત્ર છે. આ શ્રીયંત્ર અને આ 51 શક્તિપીઠ જેના ઉપર ચણોઠી પણ લગાવી છે, જ્યાંથી જે માટી લાયા એને એવી રીતે લગાવી અને આ બધી માટી મિક્સ કરીને એક શ્રીયંત્ર બનાવ્યું. આ બંને અત્યારે અમે શારદા પીઠ ઉપર, એટલે અમે જે અત્યારે પીઓકેમાં આવ્યા છીએ ટીટવાલમાં, ત્યાં અમે શ્રીયંત્ર પણ અર્પણ કરીશું અને અખંડ ભારતના 51 શક્તિપીઠની એક રેપ્લિકા છે, જે એકચ્યુઅલમાં માટી છે, એ પણ અમે અહીંયા અર્પણ કરી. અને અમારો જે એક સંકલ્પ હતો, અમે એક સંકલ્પ લીધો હતો, ઘણા વખતથી અમે એક પ્રયત્ન કરી રહ્યા હતા, અને આજે એ અમે આ અર્પણ કરીને અમારો સંકલ્પ પૂરો કરીશું. પણ એની સાથે સાથે જે અમારી વર્ષોથી જે અમે કાર્ય કરીએ છીએ કે માના માટે શ્રી વિદ્યાની અંદર લખ્યું છે ગંધાષ્ટકમ નામનો શ્લોક, ચંદન, અગર, કપૂર, તમાલ, જલ, કુમકુમ, ઉશીર અને કૂટ, આ 8 પ્રકારના અષ્ટગન એ પણ આજે માં શારદાને અર્પણ કરીશું. એની સાથે સાથે નંદી ઘંટી પણ અત્યારે માં શારદાને અર્પણ કરીશું. એનાથી પણ વિશેષ એક એવી વાત છે કે જે જગદંબાના શ્રી આરાસુરી અંબાજી તરફથી અમે એક પ્રસાદ લાવ્યા છીએ, અને એ પ્રસાદ પણ અમે માને અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને કંકુ જો વાત કરીએ કે કુમકુમ પણ અમે લઈને આવ્યા છીએ માને અંબાજીથી. ઘંટી અર્પણ કરવા જઈ રહ્યા છીએ માને.
અત્તર છે તો અત્તર પણ અમે અહીંયા અર્પણ કરીશું. અને માં જગદંબાનો ત્યાંથી જગદંબાએ જે ઈશારો કર્યો છે અને એના આધારે અમે અહીંયા આવ્યા છીએ, તો અંબાનો પ્રસાદ આ બધી જ વસ્તુની સાથે સાથે અમે અહીંયા આગળ એક શંખ પણ અર્પણ કરવા જઈ રહ્યા છીએ. માની દયાથી પૂર્ણ જેટલી પણ વસ્તુઓ હતી એ અમે એના આશીર્વાદથી અહીંયા સુધી પહોંચી ગયા છીએ. જય ભોલે ગ્રુપ. અને હવે અહીંયા માને અર્પણ કરીશું. આ એક એવો શંખનાદ છે કે જે અત્યારે એલઓસી ઉપર થઈ ગયો છે અને માએ અમારા ને અમે માના વધામણા કરી દીધા છે. અને ઘંટીનો પણ નંદીનાદ જે અમે હર હંમેશ માટે કહીએ છીએ કે શિવ અને પાર્વતીને જે પ્રિય છે એ નંદી છે અને આ નંદીનો નાદ થઈ રહ્યો છે. જય અંબે, જય ભોલે.